વેલકમ એકાગના સમાચાર પર નજર કરીએ તો પ્રાંતિત તથા તાલુકામાં ગણેશ મહોત્સવની રહેલી ધામધૂમથી ઉજવણી થઈ રહી છે તો સાથે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિત તથા તાલુકામાં દર વર્ષે જેમ આ વર્ષે પણ વિદ્યાર્થા ગણેશજીની મૂર્તિનું વિવિધ જગ્યાએ સ્થાપના કરવામાં આવી છે જેમાં ગણેશ મંડળ દ્વારા સવાર સાત દાદાની આરતી ઉતારી ભગવાનને ભાવતા ભોજન પરસે ભગવાન ગણેશજીને રીઝવવામાં આવી રહ્યા છે. તો પ્રાંતિજ ખાતે દેવોના દેવ મહાદેવના પુત્ર ગણેશની પ્રાંતિજ સહિત તાલુકામાં ગણેશ ભક્તો ગણેશ મંડળો દ્વારા સ્થાપના કરવામાં આવે છે. તો પ્રાંતિજ ગલેચી બાગોડ વિસ્તારમાં ટીંબાવાસ ખાતે જય માકાળી યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવે છે. તો ભગવાન વિઘ્નહર્તાની સવાર સાંજ આરતી સહિતના કાર્યક્રમો યોજાય છે. તો પ્રાંતિજ રેલવે સ્ટેશન વિસ્તારમાં દુંદાળા દેવની વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે અને સ્થાનિકો દ્વારા દાદાના પંડાલમાં ભજન કીર્તન કરે છે. તો પ્રાંતિજ આટિયાવાસ ખાતે માધવબાગના રાજા તરીકે ઓળખાતા ભગવાન ગણેશની છેલ્લા 10 વર્ષથી આટિયાવાસ ગણેશ યુવક મંડળ દ્વારા દાદાની સ્થાપના કરવામાં આવે છે અને યુવક મંડળ દ્વારા સવાર સાંજ દાદાની આરતી સહિત રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. યુવક મંડળ દ્વારા 10મો ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે પ્રાંતિજની અંદર. આ મહોત્સવ એક માધવબાગના રાજા તરીકે ઓળખવામાં આવે છે. આ મહોત્સવનો 10 દિવસ ઉજવીએ છીએ. એ દરમિયાન સાંસ્કૃતિક પ્રોગ્રામો, રમોત્સવ, ગોડ ટેલેન્ટ જેવા પ્રોગ્રામો કરી રહ્યા છે, ગરબાના પ્રોગ્રામો બી કરી રહ્યા હોઈએ છીએ. આજુબાજુ પ્રાંતિજ તેમજ પ્રાંતિજના આજુબાજુના ગામોની પ્રજાનો અમને સાથ સહકાર બહુ મળી રહેલો હોય છે, જેનાથી અમારો આ માંગલિક કાર્યક્રમ બહુ પૂર્ણરૂપે પૂરો થતો હોય છે. અહીંયા 10 વર્ષ દરમિયાન જે દાદાની માન્યતા માને છે એ માન્યતા બી સંપૂર્ણ પૂરી થતી હોય છે અને એવું પ્રજા દ્વારા તેમને જાણવા બી પડે છે અને બધાની સાથ સહકાર પૂરો મળે છે અને છેલ્લા 10 વર્ષથી અમને સતત કોઈ વિઘ્ન વગર આ કાર્યક્રમ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. જલ રાવલ સાથે ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ.